જે એક મહત્વના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠાથી ગઢમાં પાટીદાર યુવાનોએ ભાજપની સભામાં હોબાળો મચાવ્યો છે. લોકસભાની ચૂંટણી મામલે ગઢ ગામે ભાજપે સભા યોજી હતી. યુવાનોએ સભામાં જઈને ભાજપના નેતાઓ પાસેથી માઇક છીનવી લીધા હતા. બનાસકાંઠા ભાજપના પ્રભારી દુષ્યંત પંડ્યા અને મહામંત્રી અમૃત દવે હાજર હતા. પાટીદારો પર થયેલા કેસ પાછા ન ખેંચાતા અને મૃત્યુ પામેલા યુવાનોને ન્યાય ન મળતા પાટીદાર યુવાનોમાં આક્રોશ જોવા મળ્યો હતો. તો નેતાઓના હાથમાંથી માઇક પણ ખેંચી લેવામાં આવ્યા અને જ્યારે પ્રચાર માટે આવ્યા હતા ત્યારે તેમના હાથમાંથી માઇક પણ ખેંચી લેવામાં આવ્યા હતા. આજે વધુ માહિતી મેળવીએ અમારા સંવાદદાતા અલ્કેશ રાવ પાસેથી. અલ્કેશ, જણાવશું વધુ વિગત છે આ વિશે. બીજો કચ્છ વાત કરો તો જયારે લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે કોંગ્રેસ અને ભાજપ દ્વારા અનેક ગામોમાં પ્રચાર પ્રસાર કરવા માટે સભાઓ થઈ રહી છે ત્યારે પાટીદારના ગઢ સમા ગણાતા ગઢમંડાણા ગામમાં આજે પાટીદારોને સંબોધવા માટે ભાજપના કાર્યકર્તાઓ ગયા હતા અને ખાસ કરીને ભાજપના પ્રભારી દુષ્યંત પંડ્યા તેમજ મહામંત્રી અમૃત દવે એની હાજરીમાં એક કાર્યક્રમ રખાયો હતો અને તેની અંદર જયારે સભા ચાલુ હતી ત્યારે પાટીદારો યુવાનો આક્રોશિત બની ગયા હતા અને તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને તેમણે કહ્યું હતું કે જે મોટા પ્રમાણમાં પાટીદારો પર અત્યાચાર કરવામાં આવ્યો હતો અને પાટીદારો જે ગામમાં જે પાટીદારોના મોત થયા હતા તેમને હજી સુધી ન્યાય મળ્યો નથી તેમજ જે પાટીદારો પર કેસ થયા હતા તે પાછા ખેંચ્યા નથી તે કહીને હંગામો મચાવ્યો હતો. જોકે હંગામો ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા ભાજપના જે આગેવાનો હતા તે સભા છોડીને ચાલ્યા ગયા હતા. જી, આભાર અલ્કેશ માહિતી આપવા બદલ. તો ગઢ ગામે ભાજપે સભા યોજી હતી અને યુવાનોએ સભામાં જઈને ભાજપના નેતાઓ પાસેથી માઇક આંચકી લીધા હતા.